કુતરીઓની જેમ લડા કુતરીઓ હારી યાન કરતા તો તે તો હવારો કોઈ કર્યું જ નહીં લાગતું. જો હું અત્યારે આ બધો કચરો વાળ્યો, આ કચરો વાળી અને બધું અમે તેલ ભરી નાખ્યા. મારી વાત સાંભળો, આ લુગડો ધોયો એ તમને કોઈ દેખાતું જ નહીં. લુગડો જ બધો જોયો પણ મને એવું લાગે નહીં નાખીને જતા રહો. મારો બધો ધોવાનો આ દાગ પડ્યા છે તને દેખાય છે. હું સાફ કર્યું છે એ બધા પાવડર માં ધોયા છે. આવા ધોવાનો તો હારું ઘસીને બ્રશ દઈને ધોતી હોય તો તે મારા હાથ જેટલા ચાલી રહ્યા હતા ને જેટલો બધો કપડો તમને કોઈ દેખાય હે એ તો ધોવો તો ખબર પડે. ચલો તારો ઘર વાળો આવે છે એ પાછો મને કે છે કે હજુ તો કપડો હારો નહીં ધોયો. ધોતી તું નહીં ન મારું આવે વાત કરી તો એ તો હું એવું કહી દઈએ. આ રડવો બોલ હજુ કોક આવતા જતા હશે ને તો આપણે કહી દઈ કોક શાંતિ રહો. કોક ને એવું લાગુ છે કે બે જણીઓ હરખી રહેતી એવું રહેવાનું. હું તો ના પાડી. આ તો બરોબર. જો પેલો આવો જો એક દડો જો દેરાણી જેઠાણી તો જબ્બર રાગ આલે. બેઠી જ જો મમરો તો મૂકવા દે. તમારે દેરાણી જેઠાણ સારું બનો આખા ગામમાં એવી લડે ને એ તો હું હારી મળીશું અમને દેરોની એવું. હા તો જપ તું જપ ચમ બધાને આ વિશે ના હારા હારું તું ના બને. અને આખા ઘરનું કામ નહીં કરતી હું. તું ઘરનું કામ કરીશી તો હું શું કરું છું? વટા ફેરા મારું છું. તમે મોટો એટલે હું તમને કોઈ કહેતી નહીં. બાકી કામ તો હું જ કરું છું. હવે સોનમાં ની શાંત રાખજો. હા આ કપડા હું ધોઉં છું. આ તારો ઘરવાળો રોજ આવે છે ને રોજ ના રોજ મને લડે છે. તારા કપડામાં ઠેકાણ નહીં હોય તો આમ ધોઈશી ને તો મેં અડધો હાબુ રહી જાય. તારા આવતા નહીં આવડતું તને મેલો કરીને આવું તો હું કરું. આખા ઘરનો કપડો ધોવાનો હોય મારે. એ હરખો હાબુ દઈને દે ને ચોખા દઈને ધો ને. ચોખા તો ચેટલા હાથ ભાજી નાખું. હરખે કરી હતી અને જો ગોમના આવી ને એને બહુ વાલા ના થાય તું. અને તું બસ એમ કીધી હું દેરોની હારી મળ્યું હું તંબુરો તું મળી તારા કરતા કેવી હારી આટો હું લાવીશું તને સમજી વાત તું મને નહીં લાવી. તમારી જીભ ટૂંકી રાખો. પેલા કૂતરા જેવું ભસ કરશો નહીં. તું કૂતરા જેવી તું તો કૂતરા કરતા ભૂંડી છે. પેલા ઘરમાં બિલાડા જેવી છે. બિલાડું જેમ હોય ને ઘી દૂધ બધું ચટ કરી જાય. આ તો નેટ પૂરું કરે છે ને તારી જીભ રહી ને બહુ ચટકારી છે. આખું ગોમજણ છે. ભલે નાખું ગોમજણ. તું તો પાડન પટમ ખાઈને હુઈ રહી છે ને. એ હું પાડન જેવી પડ્યો ગમે પડે તારો ઘર વાળો ખાવાની હાલ તો સમજી વાત ને. હા એ મારો ઘર વાળો ખાવા હાલે છે. તારો કોઈ બોલવાની જરૂર નહીં. તો મને મારો ઘર વાળો હાલે ના એવું તમે જુદાર બોલજે. જુદારું લેવું હોય ને ઉપર આપણો રસ્તો સમજી વાત ને. જુદારું મને નહીં મળે. આ બધું રહ્યું ને અમે બધું ભેગું કરીને રાખ્યું છે સમજી વાત ને. મારો ઘર વાળો હું હુઈ રહેતો હતો. તારો ઘર વાળો હુઈ રે ના હુઈ રે તું નથી આવી ને તાણા બધું મેં ભેગું કર્યું છે. અને મારો ઘર વાળો ફરતો હતો ફરવા વાળી ઉપર નીકળે ને કે પડશે ને લબો તાની તો ઊંધી પડે હોય. આ મોટા થઈને હું તને કોઈ બોલતી નહીં પણ આ બધા પેલા મારે જુદારું તો લેવાનું જ છે. જુદાર લેવું હોય ને તો પેલા બહાર જઈને લેજે. ઓયના માંથી મારા પાસે પછી એક ખોબન યાર છે તો ઊંધી પડે હોય ખબર નહીં પડે. આ બધા મારા ઘર વાળાનો ભાગ તો લેવાનો જ છે ને મારે. અને તારો ઘર વાળો જે ખૂંઠામાં સમજ્યો ને તો તારો ભાગ લેવો હોય ને તો આ સંડાસ નો કુવો ઉભરાય છે ને એ ભાગમાં ચલાવીને ઉભો હોય છે. અલ્યા ધડબડાટી નવત છે નો આવા. અલ્યા લે આહું થયું. તું મને મારી ગઈ મને મારી ગઈ શરમ વગરની શરમ વગરની. હું થયું પણ લઈ લ્યો ને હારાનો જમાનો જ નહીં. હું છોડા ગયામાં મને મારું ભડું તોડી નાખ્યું. આ કુતરીઓની જેમ લડા કુતરીઓ હારી યાન કરતા તો મને તું લડી આ એમાં તો ધોકો લઈ રમતા ખોટી ના આખો મારા બાપ નું ખાધેલું છે. ખાધેલું છે મારા બાપ નું નહીં. તારો સાબણ નીકળી ગયો તારા બામણ છાપડ નીકળી ગયો તારો. તું ઓળખે મને તું મોટી એટલે થઈ ગઈ. શરમ તો કર મને મારી તું શરમ તો કર. તો પછી મને બધું કોમ મને કરાવું. હજુ તને થોડી શરમ
હવે તને ખબર છે તારા જોઈ તમે પાણી બહુ પીવડાવી દીધું તો સમજી અરે મેલે તો પાણી પીતી થઈ ગઈ તું તું મને મારી ગઈ સારા મગનની તને તો આવી તો તને મને માર માર મોટી થઈ ગઈ તો ભેડો તૂટી જાય મુએ મારા બાપનું ખાવાનું આ બધા હજુ તો અરે કોઈ લાજ કરે શરમ લાજ કરે આ બધા હજુ તો મોમો લાજ હાય હાય તમે હતા જોઈ તો જોયા જ નહીં જોઈ ને આ રે આ તો તારા લીધે મારે થઈ ગયું મારો ઉપર લાફો તારા આ કૂતરા જેવી છે તો કૂતરા જેવી કૂતરા જેવું નહીં હું તો આવીશું તારા ખાલી ફૂસડી છે એટલે બાકી તારા કૂતરામાં કોઈ સ્વભાવ તારો કોઈ બાકી જ નહીં સમજી વાત ને હું તો હારી છું આગળ ઘરનું કામ કરું છું હું તું મને હેરાન કર્યું ખાસ વાત હાય હાય ઉભા થો તમે તો મેં કોઈ દાડો કદી કીડીને મારી નહીં તમને મને ઝાપટ માંથી શરમ સક નહીં તમને થોડીએ તારા વાદે વાજી જીવન મારા વાજે ફોન રાખવી પડે ઠોકી જો અને હું કહું છું જે હેઠળ આ તો તારી દશા બગાડું છું કે નહીં મજા આવી મજા આવી લે તું ઘેર તારી આખો વાત છે બેસ બેસ આખો દાડી ભાઈ લલ ઓય નીચો હવે અને તો બેસ આવું છે જો અભણ કરો છો મને તું આ બેસ બોલ્યા વગર પેલા પેલી ના બાજુ પછી વાત છે બેવાની તમારી યાર હાય હાય તે બેસ હોય હાલે જો અભણ મારી વાત તારા ઘરનું કરવાનું બપોરે રોધવાનું હા. બરોબર અને તારા બેસવાનો ચાર પૂરો કરવાનો અને દોવાનું તારા કશું વાંધો નહીં બરોબર આ કહી દીધું મેં એટલે દૂધ એનું પીવું છે તાર હું લેવા દઉં દૂધ એ પીવો તારે રોધવાનું કરવાનું વધે તો ખરી હા. એવા તો હું દઈશ હક ખરા તડકા હક ચૂલો તપતી એને ભલે રસોઈ કરે મને કહો હતો નહીં બરાબર તને કહી દીધું ને આજ બરોબર હા. આ તો ભૂલ ના થાય મારે આ હા. કીધું તને મેં. સારું ચાર લેવા હું જયો હા પણ મને એક વાત સમજાવો તમે હું હું કોઈ દાડો વચ્ચે જઉં છું ને મારા ઘરવાળા કોઈ દાડો ઓગળી જાય ને તમને મને રે ને બરડો તમારો તોડી નાખો એક જ લમણા તમે ઊંધા પડી જાય શરમ એ તો થાય? તારા લીધે મેં બે દીવન દેવાઈ ગઈ ગુલમો તું નહીં હારી લે આજુ કે નહીં હારી હું હું તમારી હારી. શું તું બોલ્યા વગર બેસ હોય કેમ પેલા તારે હું બેઠો તો તું બોલો આટલું પછી હું નહીં બોલતી હોય પણ મને હેરાન કરે સારી એ તાણા આ ધંધા મોઢે જો કોને તો કોઈ દાડો હું હરમ જો આમ હેડતું હોય ને તો મકોડો મેં મારા પગે માર્યો હોય ને હું કોઈ દાડો કોઈ ઓગળી ના આડાડું હું તમે અત્યારે જોવા આવો છો ઘેર આ કેટલી હેરાન કરે છે આ જોયું મને આ ઠોકી તું એને હું નહીં ઠોકતી હોય તો ભૂલમાં દેવાઈ ગયું તાણા લે જોયું ને તારું બધું રહ્યું ને આખા બધું આરે ને બધું મેલો દણો સબ તું કેવી છે એ જોયું તમે તમારી ભાભી નું ખેતો ખેંચવાનું હું કોઈની બાજુ ખેંચતો નહીં આ તો હું જે જોયું ને એ કહું તો મારું તો નહીં ખેતા તારું ખેંચતું ને તારું ને હું વધારાનું નહીં હોબળું તો એનું નહીં હોબળું બરોબર આજ હું જે કીધું ને એમ જ કરવાનું અને આ લડવાના ધંધા બંધ કરી દે તમે બે જણા અને બાપા, આ બાલ તો જો સૂટા મિલી આખા ગામના આઈનું મોઢું આ દેખા હું આટલા વર્ષથી રહું છું ને પણ મારું મોઢું ઉઘાડું નહીં આ જોત કરી અણુ ચોદરું જેવું હું થયું તો છે. મારા બાપને અહીંયા આવી જ કરતી હતી તારા બાપના તો ફરતી હોય તો તું વહુ થઈને આવી હરખી થઈને લે આવી રીતે રહેવાની હું તો ફેશન છે મારે જો તમારું હામું જુઓ આ તારા ફેશન ને બેસન એકદા કાઢવી પડશે મારા ઘરમાં લઈ જઈને તમે પૂછવા ચાલશે આ બોલે નહીં ચાલે હવે મારી વાત સમજો હું આવડી મોટી છું તો એને સમજાવું છું હું થોડી શીખમણ આપું છું શીખમણ નહીં લેતી ઉપરથી લડવા આવે છે મને આજ પછી હવે લડવાનું થવું જોવું નહીં એને સમજાઈ આ તને કહી દીધું છું તારે તું નેની તારે બોલવાનું નહીં ગયો હું નેના મોટા નહીં બોલું પણ એ બોલ બોલ કરે કે મારે બોલવું પડે છે તારે હન બોલવાનું જ નહીં જો તને કહી દઉં મેલાની પબ્લિક સંભળાવું છે સારું મારવા દો બસ હવે એક કામ કર તારે બપોરનો રસોઈ કરવી છે કરી દઈએ તો હું તું બપોરે કરે હા જો ખરા તળપતા પડી ગયે એ ધ્યાન તારે રાખજે. નહીં જોવાનું. તારે નહીં જોવાનું હા એવું કરું છે ને ગેસનો બાટલો તૈયાર રાખજો તૈયાર જ છે ઘરમાં પડ્યો ગેસ નો બાટલો ભાવ કેટલો વધી ગયો તંબુર લાવશો વાત કરો તાર કરતા એ તો પણ લાકડો પડે લાકડો હળગાવશે એક ટાઈમ ચૂલો હળગાવવો પડશે જો એ ડુંગારું નહીં તો પણ હું રાત ચૂલો તો નહીં હરગાવું કદી તમ ના હળગાવ મારા બાપના ઘર નહીં હરગાવ્યું કદી હોય તો હળગાવવો પડશે ના હોય હળગાવવો જ પડશે આ લડાવે છે ને આપણને વારે તો ભાઈ તારે એવું કરવું હોય ને તો એક કામ કર ભલે મારા ચૂલો રહ્યો મને ચૂલા ઉપર રસોઈ કરતા આવડે છે હું ચૂલા ઉપર રસોઈ કરે એક કામ કર તું રહી ને 4 વાટવા મોકલવાના હા તો એમ કર તું બેસો હા તો હું 4 વાગે આવીશ જવું અત્યારે હાલ હાલ આવી જ જા એ મું ખેતર બતાવતા ના જોત દેખ જોઈ છે બધી. આ લડા કર બે જાય એ ખેતરમાં આટલા ઘડી તો રોડ ઉપર બહુ દોડાઈ છે ઓમાં કઈ બાઈકો હા, એક્ટિવા ચલાવતી નું ચલાવતી હતી રોડ ઉપર હા. આવા કોટા ઉપર હેડ ખબર પડે એ હેડો મારા બાપે મને બધું બતાવેલું છે ઓ તારા બાપે હેડાડ્યું છે ને એ તું જોઈ નાખી પણ પડતી નહીં ને કેવી જગ્યાએ લાકડું બેસી જશે ને તો ડોક્ટર કાઢવું પડશે અમે ઓય. ખેતરમાં તો ફરેલી જ છી. તું ક્ષેત્રમાં ફરી છી હા. ક્ષેત્રમાં 4 ની વઢી હોય અરે વાઢી નાખું બતાવી દો વાત હેડ બતાવું તને લે હેડ બતાવી દો
અને કેટલું વાટવાનું આ જો આ દેખાય છે ને આખું આ બધી ચાર રહી ને એ તારે શું કરવાનું રોજ વાઢવાની અને પેલી ભેંસ રહી ને આપડે કાળી કાળી કોઈ ધોળી ભેંસ ના હોય ગાય હોય એ તો કાળી મને ખબર પડે છે તો હું તંબુરાને ખબર પડે ગાય ને ભેંસ તને ખબર પડે કે ગાય ધોળી હોય એ તો મારા બાપે તો નથી રાખી પણ તો બીજે બોધેલી તો જોઈ છે ને બોધેલી જોઈએ છે ને એમાં તને ફરક હશે અને વાઢીને ખવડાવવું છે ને એમાં ભલે ભેંસ કાળી હોય એ પણ તો દૂધ તો હું ધોળું જ હોય વાટીશ. આ હું વાટીશ. હા ને લે હેડ હેડ તને ખબર વાટી હવે નાખું હું જો વાય અને બેસ હોય કે નેચર આમ નેચર હરખી થી બેસ તું બધું બેહું બોલો આ બધી આ ચાર રહી ને એ તો આવરા મને વાટ આપડે છે ને ઉખેડવા ના હોય તને હમણાં દાંતરું હું હાલવા મોકલું કોક ને દાંતરું આમ ઉખેડે નહીં આરે ને આમ વાઢવાની હોય સમજી વાત ને એમ હા બેસ તું આ તો વાટવાનું મોકલાવો કોક લે હેડ હું આલું દાંતરું હેડ દાંતરું વાટી હેડ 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 સોન માં લીધા વગર નું નીકળે અને કે બાપ ને શીખવાડી દે દાંતરું લેતા શીખવાડી તું એ તો મેલું પડે આવા વાટવાનું તું હેડ સોન માં અમારે ઘેર લેવા જવાય ઘેર ને તો ઉભી રે હું મોકલાવું આ મોકલાવો તો હું આવા જીરું છું A few moments later. બોલતો તો બોલી ગઈ પણ વાંચતા તો આવડતું નહીં ને આ કરું હું ના ગરમી તો કેવી પડે છે રેવરાતું નહીં હવે બોલતો તો બોલી ગઈ પણ વાંચતા તો આવડતું નહીં એવું કરું હું તો શું બબે બબે કરી આખો દાડો વાઢું છું લે તાર તો આખો દાડ ખેતર નું કોમ ને ઘર નું કોમ તો કેટલું કરી હા હવે બોલ્યા પછી કરું તો પડશે તાર હું કરું આ ગરમી નું રેવરાતું જ નહીં એક હું તને વાત કહું હા. આ બધું તું કોમ કરીશ ને હા. આ તાર કોમ કરવાનું જ ના હોય એવું મારી સલાહ માની તો બોલો ને મારી સલાહ તું માની જાય ને હા. તો તું જીતી જે કાક હું ઘેર નાટક આવા બધો કરું બહુ એવું હું ઘેર કોમ કરતી જ નહીં એવું બધાને તો ખવડાવું છું મને સલાહ આલો કે તાર તને સલાહ વાળું બધાને આખા ઘર વાળા બધાને ચાડું છું હમ. હવે હું કેવું કરું ખબર છે હા. તને કહી દઉં કોઈ કહેતી નહીં પછી નહીં કહું શું કીધું હા. તાર કામ કરવું જ નહીં પડે હા સાચું સાચું કશું વાંધો નહીં આજની દારૂ તકલીફ વેચી દઉં પછી તો એવી જ કરું આ સલાહ આલી ને એ જ કરું આ તો ગરમી નું વઢાતું છે હા